नमस्कार मित्रों, फरी एक वक्त आप सर्वेनु हार्दिक स्वागत तेमज अभिवादन करवामां आवे छे। बीबीए सेमेस्टर वनना स्टूडेंट्स माटे फरी एक वक्त आपणे अकाउंट्सनुं लेक्चर छे ते अरेन्ज कर्युं छे। तो मित्रों, लास्ट लेक्चरनी अंदर आपणे अकाउंटिंग टर्मिनोलॉजी विषे डिस्कशन करी रह्या हता। इन द प्रीवियस लेक्चर आई हैव ऑलरेडी टोल्ड यू दैट मोस्ट ऑफ द स्टूडेंट्स हैव कम फ्रॉम गुजराती मीडियम इंटू इंग्लिश मीडियम। अपना घना बदा विद्यार्थी भाईओ बहनों एवं है कि जे गुजराती मीडियम माथी आवेला छे, के जे लोको माटे आपणे आ लेक्चर छे ते अरेन्ज कर्युं छे कि जेनी अंदर आपणे अकाउंटिंग टर्मिनोलॉजी विषे अभ्यास करीए छीए। विद्यार्थीओ गुजरातीमांथी इंग्लिशमां आवी रह्या छे, तो विद्यार्थीओने इंग्लिश में क्या वर्ड ने शूँ कहवाय तेना विषय की माहिती होती नहीं। एटले लास्ट लेक्चर में आपणे अमुक अकाउंटिंग टर्मिनोलॉजी विषय अभ्यास कर्यो, आजे आपणे वधारानी टर्मिनोलॉजी विषय अभ्यास करीशुं। अने आफ्टर दैट इन द नेक्स्ट लेक्चर हूँ तमने अकाउंटिंग रूल शीखवीश। प्रीवियस लेक्चर नी अंदर आपणे जोयेलुं के अकाउंट्सना त्रण टाइप छे, रियल अकाउंट, नॉमिनल अकाउंट एंड पर्सनल अकाउंट। So in the next lecture, we will discuss about the accounting rules. These rules are the base of the accounting. So now we are going to start our today's lecture. So listen everybody carefully and look at the board. First of all, मूड़ी। तो बधाने ख्याल छे के मूड़ी कोने कहेवाय? ज्यारे बिजनेस नो ओनर धंधा नो मालिक धंधा में कोई वस्तु लावे अने बिजनेस स्टार्ट करे, अथवा तो टाइम टू टाइम जे बिजनेस में एड करे, दैट इज कॉल्ड द मूड़ी। मूड़ीने इंग्लिश में मित्रों कहेवाय कैपिटल। मूड़ीने इंग्लिश में शू कहेवाय? कैपिटल। त्यार पछीनी टर्मिनोलॉजी छे उपाड़। उपाड़ एटले शू? धंधानो मालिक अथवा पार्टनर अथवा तो ओनर। बिजनेस माथी गुड्स एटले के माल अथवा तो रोकड़ रकम घरे लई जाए, अथवा तो पोताना पर्सनल एक्सपेंस पे करवा माटे तेनो यूज करे, दैट इज कॉल्ड द उपाड़। उपाड़ ने इंग्लिश में कहेवाय ड्रॉइंग्स। उपाड़ ने इंग्लिश में कही शकाय ड्रॉइंग्स। त्यार पछीनी टर्मिनोलॉजी छे व्याज। तो व्याज बे प्रकारना होय, एक मळेलू व्याज अने एक आपेलू व्याज। व्याज ने इंग्लिश नी अंदर आपणे इंटरेस्ट कहेशुं। शू कहेशुं? इंटरेस्ट। જ્યારે આપણે ઇન્ટરેસ્ટને ચૂકવીએ છીએ એને કહેવાય ઇન્ટરેસ્ટ પેઈડ, PAID, ઇન્ટરેસ્ટ પેઈડ। અને જ્યારે આપણે ઇન્ટરેસ્ટ મેળવીએ છીએ એને કહેવાય ઇન્ટરેસ્ટ રિસીવ્ડ। રિસીવ્ડ ઇન્ટરેસ્ટ છે આપણી ઇન્કમ છે, એ આપણું રેવન્યુ છે। પેઈડ ઇન્ટરેસ્ટ છે એ આપણો એક્સપેન્સ છે, એ આપણે ચૂકવ્યું છે। ત્યારબાદની વાત છે વટાવ। વટાવને ઇંગ્લિશમાં ડિસ્કાઉન્ટ કહેવાય। ડિસ્કાઉન્ટ પણ બે પ્રકારના હોય, મળેલ વટાવ અને આપેલ વટાવ। મળેલ વટાવ એટલે ડિસ્કાઉન્ટ રિસીવ, જે આપણી ઇન્કમ છે। આપેલ વટાવ એટલે ડિસ્કાઉન્ટ એલાઉડ, એને કહેવાય ડિસ્કાઉન્ટ એલાઉડ। ત્યાર પછીની વાત છે પગાર। પગારને ઇંગ્લિશમાં સેલરી કહેવાય। પગાર એટલે જ્યારે આપણાની અંદર કામ કરતા કર્મચારીઓ આપણા એમ્પ્લોઈઝને જે આપણે વળતર આપીએ છીએ તેની સેવાના બદલામાં, એને આપણે પગાર કહીએ છીએ। પગારને ઇંગ્લિશની અંદર સેલેરી કહેવાય। ત્યારબાદની વાત છે મજૂરી। મજૂરી એટલે ઇંગ્લિશમાં એને વેજીસ કહેવાય। મજૂરી એટલે વેજીસ, WAGES। ત્યાર પછી વાત કરીએ જવાબદારીઓ। જવાબદારીઓ, ધંધાની જે જવાબદારીઓ છે તેને ઇંગ્લિશમાં લાયાબિલિટીઝ કહેવાય। શું કહેવાય? લાયાબિલિટીઝ, LIABILITIES, લાયાબિલિટીઝ એટલે જવાબદારીઓ। ત્યાર પછીની વાત કરીએ લેણદારો। લેણદારોને ઇંગ્લિશમાં ક્રેડિટર્સ કહેવાય। લેણદારો એટલે ક્રેડિટર્સ। આપણે કોઈ પાસેથી ઉધારે ખરીદી કરી હોય, ઉધારે ખરીદી એટલે કે ક્રેડિટ પરચેસ કર્યું હોય, તો જે સપ્લાયર પાસેથી આપણે પરચેસ કર્યું છે એ સપ્લાયર આપણા ક્રેડિટર્સ કહેવાય। ત્યાર પછીની વાત છે દેવી હુંડી। દેવી હુંડીને ઇંગ્લિશમાં બિલ્સ પેએબલ કહેવાય। દેવી હુંડી એટલે બિલ્સ પેએબલ। ત્યારબાદ વાત કરીએ મિલકતોની, તો મિલકતને ઇંગ્લિશની અંદર અસેટ્સ કહેવાય છે। મિલકતો એટલે અસેટ્સ। ત્યારબાદ વાત કરીએ કાયમી મિલકતો। કાયમી મિલકતો એટલે ફિક્સ્ડ અસેટ્સ, કે જેની અંદર ફર્નિચર, બિલ્ડિંગ, લેન્ડ, પ્લાન્ટ એન્ડ મશીનરી, એ જે બધી મિલકતો છે એને કાયમી મિલકત કહેવાય। કાયમી મિલકતને ઇંગ્લિશમાં આપણે કહેશું ફિક્સ્ડ એસેટ। ત્યારબાદ વાત કરીએ ચાલુ મિલકતોની। ચાલુ મિલકતો એટલે કરંટ એસેટ।
करंट असेटनी अंदर गुजराती अंदर कही है तो स्टॉक देवादारो लेणी ऊंडी रोकड़ सिलक बैंक सिलक वगैरह टूंका गाड़ानी मिलकतों समावेश थाय छे एने गुजराती में कहवाय चालू मिलकत इंग्लिश में एने कहवाय करंट असेट। त्यारबाद वात करिए पागड़ी। पागड़ी एटले धंधानी प्रतिष्ठा नू नाणाकीय मूल्य द मॉनेटरी वेल्यू ऑफ बिजनेस प्रेस्टीज इन द मार्केट। पागड़ी ने इंग्लिश में गुडविल कहवाय। शू कहवाय? गुडविल। त्यारबाद वात करिए देवादारोनी। देवादारो एटले शू? आपणे कोई कस्टमर ने क्रेडिट उपर सेल कर्युं छे, आपणे आपणी प्रोडक्ट कस्टमर ने सेल करी छे, बट नॉट ऑन द केस बेसिस बट ऑन द क्रेडिट बेसिस। तो ज्यारे तमे क्रेडिट बेसिस उपर कस्टमर ने तमे सेल करो छो एने कहेवाय देवादारो। देवादारो ने इंग्लिश में कहेवाय डेटर्स, DEBTORS, डेटर्स। घणा लोको आने डेप्टर्स के, बट डेप्टर्स ना कहेवाय, बी छे ते साइलेंट आवे छे एने डेटर्स कहेवाय। त्यारबाद वात करिए लेणी ऊंडी। लेणी ऊंडी ने इंग्लिश में कहेशू बिल्स रिसीवेबल। लेणी ऊंडी एटले बिल्स रिसीवेबल। त्यारबाद वात करिए अवास्तविक मिलकतो। अवास्तविक मिलकतो एटले फिक्टिशियस असेट्स। फिक्टिशियस असेट्स FICTITIOUS असेट्स। तो फिक्टिशियस असेट्स एटले शू? अवास्तविक मिलकतो एटले शू? अवास्तविक मिलकत एटले एवो कोईपण एक्सपेन्स કે જે આપણે લાંબા ટાઈમ માટે કર્યો છે કે જેનો બેનિફિટ આપણને મોર દેન વન યર સુધી અવેલેબલ થવાનો છે, તો એવરી યર એને રાઇટ ઓફ કરવામાં આવે। એવરી યર એ એક્સપેન્સને માંડી વાળવામાં આવે એવા એક્સપેન્સીસ જેવા કે શેર ડિસ્કાઉન્ટ, ડિબેન્ચર ડિસ્કાઉન્ટ, અંડરરાઇટિંગ કમિશન, એડવર્ટિઝમેન્ટ કેમ્પેન એક્સપેન્સ, એવા બધા એક્સપેન્સીસ કે જેનો બેનિફિટ મોર દેન વન યર સુધી અવેલેબલ થવાનો છે, ધીઝ એક્સપેન્સીસ આર નોન એઝ ફિક્ટિશિયસ અસેટ્સ। ત્યારબાદ વાત કરીએ અદ્રશ્ય મિલકતો। અદ્રશ્ય મિલકતો એટલે જે મિલકતો દેખાય નહીં, એમાં પાઘડી, પેટર્ન, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, સોફ્ટવેરનો સમાવેશ થાય છે। અદ્રશ્ય મિલકતને ઇંગ્લિશમાં કહેવાય ઇન્ટેન્જિબલ અસેટ્સ। ઇન્ટેન્જિબલ એટલે અદ્રશ્ય, વિચ કેનોટ બી સીન। અદ્રશ્ય મિલકત એટલે ઇન્ટેન્જિબલ અસેટ। ત્યારબાદ વાત કરીએ દ્રશ્ય મિલકત। દ્રશ્ય મિલકત એટલે જે મિલકત દેખાય છે, જમીન, મકાન, વાહન, યંત્ર, વોટએવર, જે કંઈ પણ અસેટ્સ છે કે જેનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે, જેને તમે જોઈ શકો છો, ધીસ ઇઝ નોન એઝ ટેન્જિબલ અસેટ્સ। તો મિત્રો, આપણે અકાઉન્ટિંગ ટર્મિનોલોજી વિશેની ડિસ્કશન કરી, તો પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે થોડી ટર્મિનોલોજી જોઈ, આ લેક્ચરની અંદર થોડી ડિફરન્ટ ટર્મિનોલોજી જોઈ। આ બંને લેક્ચર્સ જે છે એ ઇન્ટ્રોડક્ટરી લેક્ચર્સ હતા। તમારા સિલેબસની અંદર આ કોઈ સબ્જેક્ટ મેટર નથી, તમારા સિલેબસની અંદર આના કોઈ ક્વેશ્ચન્સ પૂછાવાના નથી, બટ એઝ આઈ ઓલરેડી એક્સપ્લેન્ડ યુ દેટ યુ હેવ ચેન્જ ધ મીડિયમ આફ્ટર પાસિંગ ધ 12th ઇન ગુજરાતી મીડિયમ, યુ હેવ કમ ઇન ધી ઇંગ્લિશ મીડિયમ બીકોઝ યુ હેવ ટુ સ્ટડી BBA ઇન ઇંગ્લિશ મીડિયમ। સો મોસ્ટ ઓફ ધ સ્ટુડન્ટ્સ ડોન્ટ નો અબાઉટ ધ ઇંગ્લિશ ઓફ ડિફરન્ટ ટર્મિનોલોજીસ ઓફ અકાઉન્ટિંગ, સો ધ સ્ટુડન્ટ્સ કેન બી યુઝડ ટુ with the help of this terminology, so as a result of it I have taken these lectures of terminology। In the next lecture we will discuss about the different accounting rules। આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર અકાઉન્ટિંગ રૂલ વિશે ડિસ્કશન કરીશું, જેની અંદર રિયલ અકાઉન્ટ, નોમિનલ અકાઉન્ટ અને પર્સનલ અકાઉન્ટની ડિસ્કશન કરીશું। એ અકાઉન્ટિંગ રૂલ સમજ્યા બાદ આપણે આપણું સિલેબસ છે તે ધીમે ધીમે, આસ્તે આસ્તે, રફતે રફતે, ઓલે ઓલે, સ્લોલી સ્લોલી, આહિસ્તા આહિસ્તા, હરવે હરવે, ધીરે ધીરે સ્ટાર્ટઅપ કરીશું। એમાં કોઈને ક્યાંય શંકા, કુશંકા, વહેમ, વિટંબણા, અડચણ, કન્ફ્યુઝન, મૂંઝવણ, ઇરિટેશન, ડાઉટ, દ્વિધા, વાંધો કે વચકો હોય તો મને તમે વિના સંકોચે પૂછી શકો છો। મિત્રો, અત્યારની આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિથી આપ પણ યુઝ ટુ છો। ગ્રેજ્યુઅલી આપણા મોરબીની અંદર પણ કેસીસ છે તે ડે બાય ડે વધી રહ્યા છે, પરંતુ હોપફુલ્લી ન્યૂઝ વર્લ્ડ મીડિયામાંથી આવી રહ્યા છે કે વેક્સિનની ટ્રાયલ્સ છે તે ચાલુ છે, તો ઇન નિયર ફ્યુચર મે બી વેક્સિન્સ અવેલેબલ થાય અને નિયર ફ્યુચરની અંદર આપણી કોલેજ પણ સ્ટાર્ટઅપ થાય ત્યારે આપણે ફેસ ટુ ફેસ મળીશું અને ફેસ ટુ ફેસ આ બધી જ બાબતોની ચર્ચા કરીશું અને અભ્યાસ કરીશું। આપ સર્વે મને શાંતિથી સાંભળ્યો તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર। થેન્ક યુ વેરી મચ। શુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર। થેન્ક યુ।